પછી કહે લોભથી 792 લોભથી આ જગત ઊભું રહ્યું છે. તને જલેબી ભાવતી હોય, તને 3 મૂકે, પેલાને 4 મૂકે તો તને મનમાં ડખો થાય, એ લોભ જ છે ને. 3 સાડીઓ હોય અને 4થી લેવા જાય એ લોભ જ છે ને. 3 પેઢી જેટલું ચાલે એટલું ધન હોય હા તોય આપણે પછી કાકા ક્યાં જાઓ છો? ઓફિસ જાઉં છું. શેને માટે? કમાવા માટે. બીજું કામ શું કરો? કે હું નવરો બેઠો ના રહી શકું. આલ્કોહોલિક હોય છે, વર્કોહોલિક હોય, કેટલાક નવરા જ ના બે. કોની માટે ભેગું કરો છો? પછી કે ખરા, બસ આ વખતે આ પ્રોજેક્ટ જો પાસ થાય ને 25 લાખ મળવાનો, બસ 1.5 લાખ ભગવાન માટે વાપરી દઈશું. એટલે પછી નાખી દો ને, તમારે તો જરૂર નથી. તો કે ના, પણ અમારે બીજું મકાન બનાવો, બાબાને માટે બનાવો ને, બાબાને બાબા માટે એક મોટું બર બનાવી રાખીશું, ગેસ્ટ આવે એના માટે બનાવીશું, ફલાણા માટે બનાવ. કરતા કરતા પણ પોતાનો લોભ છોડે નહીં. એટલે આ દાદા સરસ શીખવાડે છે કે આ લોભનું બિગિનિંગ અથવા સૂક્ષ્મ, એટલે સામાન્ય રીતે પણ લોભ દેખાય. આજે હું રહી ગઈ, મને ના મળ્યું ને એને મળ્યું, બધું લોભનું સ્વરૂપ છે. આજે કહે ને કે પેલાને 3-4 જલેબી, મને 3 જ આપી. હવે એને એકે નથી આપી, એની કરતા 3 તો મળી ખુશતા ને. પણ એને એટલે કે પારકે ભાણે મોટો લાડુ, એ શું કામ કહેવત પડેલી? પોતાનો લાડુ દેખાય, નાનકડો દેખાય, એને મોટો દેખાય. અને તને મળ્યો તો જો લોકોને કશું ખાલી છે. પણ નેગેટિવ જોવાની, એટલે પોઝિટિવ જોવાની દ્રષ્ટિ નથી હોતી. લોકોને નેગેટિવ દેખાય, એને વધારે મને ઓછું, આને સારું મને ખરાબ, એને ઊંચું મને નીચું. અને દુઃખી થાય, ના હોય દુઃખ ત્યાંથી વરી લાવે. એને લોભ કેવી રીતે કહેવાય? લોભ એટલે શું? કંઈ પણ વસ્તુ જોઈએ છે એનું નામ લોભ. લોભ એટલે શું? પારકી વસ્તુમાંથી સુખ લેવા ફરે છે ભેગું કરીને. ભેગું કરવું લોભ કહેવાય. ભેગું નહીં, સુખ લેવા ગયો ને ત્યારથી લોભ. મીઠું લાગ્યું એ લોભ જ કહેવાય છે. એક સંજોગ મીઠો લાગ્યો ને ત્યાં લોભ કપટ માન આવી જ ગયા. એને જ વિભાવ કહેવાય છે, એને જ કસાય કહેવાય છે. પારકી વસ્તુ સી રીતે તમને મીઠું લાગે? હજી પારકો છોકરો ભણતો ના હોય તો તમને દુઃખ થાય છે? ના. પાડોશીનો બાબો ના ભણતો હોય અને આપણો બાબો ના ભણતો હોય તો કેમ અસર થાય છે? કે આ મમતા છે, એને લોભનું સ્વરૂપ કહેવાય છે. માન લોભ કપટ ક્રોધ, 4 સિવાય બીજું છે શું નિયમ? તો એ અસર થઈ એ વખતે, તો એ વખતે એક્ઝેક્ટ મારે શું ગોઠવવાનું? મને ખબર, પૂર્વીને ખબર પડી કે ચાલ આ તને અંતરિક્ષ ના ભણે તો તને થયું આવું. એટલે પેલા ભોગવે તેની ભૂલ ગોઠવવાનું, પછી બહીનું ઈ જ નહીં આવે એ ગોઠવવાનું. અને ના ભણે કે ભણે, હવે તમે તમને લાગે છે આમ ચોપડી લઈને બેઠો હોય ને, અંદર ફોટા ગોઠવેલા હોય ને, અને ધીમે ધીમે જોતો હોય, શું ખબર પડે તમને? તમે તો આમ ઓફિસ અહીંથી રૂમમાંથી પસાર થાવ, થોડી થોડી વાર જાણી જઈને પસાર થાવ, જુએ બેઠો છે, ભણે છે, બરોબર છે, ચાલો અહીં શું એ કરતું હોય કોને ખબર. અને બધી માયો મૂરખ બનાવતા હોય છોકરાઓ, પણ મોહ એવો છે ને ખબર જ ના પડે ને. પણ આમાં શું કરી શકશો તમે? આપણે તો એન્ડ રિઝલ્ટ જોવાનું, ભાઈ પાસ થાય છે ને 70-80%, ચાલવા દો, હવે શું કચકચ કરવી? આપણો ઉપયોગ આખો દાડો બાબલામાં બેબલીમાં ખોય. એટલે ચિત્તવૃત્તિઓ એ બાજુ જતી રહી છે, એને આમ કઈ રીતે બાળવી? એક્ઝેક્ટલી મને હજી કન્ફ્યુઝન રહે છે. નહીં એટલે આપણે હવે આ ફાઇલ ગણો, સંભાવે નિકાલ કરવો છે, આ ઓછું થયું વધારે થયું વ્યવસ્થિત કરો, પૂર્વીને અસર થાય છે, હું શુદ્ધાત્મા છું, એ શુદ્ધાત્મા છે, અંતરિક્ષ શુદ્ધો છે, બધું ધીમે ધીમે 5 આજ્ઞા ગોઠવો. બીજો ઉપાય જ નથી. બીજું 5 આજ્ઞાને સપોર્ટ કરવા માટે BBB છે, એને સપોર્ટ કરવા માટે આ બધું દાદાની વાણી છે. એની કોઈ પણ એક વાત તમે જો આ ફિટ થઈ ને, તમને ગમ્યું ને કે આ ભેલાડો પછી આ લોભ, તો તમે આ ગમ્યું ને આ વાતો, એટલે તમારી શ્રદ્ધા બદલાઈ ગઈ, જે પ્રકૃતિ લોભવાળી છે, અને તમારી સમજણ લોભ વગરની થઈ ગઈ. એટલે તમે તમારું હવે આ વધતી વધતી જાગૃતિ વધતી વધતી એક દાડો લોભને પાડી નાખશે. અક્રમ વિજ્ઞાનનું આ વિશેષતા છે, તમારી સમજણ બદલી નાખો. વર્તનને આપણે ભૂલ ક્યાં થાય છે? વર્તનને સુધારવા જઈએ છે ના. વર્તન અને સમજણ બેને જુદું પાડી નાખો. વર્તન ઉપર આપણો અભિપ્રાય બદલાઈ જવો છે, સમજણ બદલાઈ જવી છે. એટલે બદલાયેલી સમજણ જે ડિસઓનેસ્ટીનું જે પ્રતિક્રમણ કરે છે, એ ઓનેસ્ટ માણસ થઈ ગયો. સમજાયું ને? એ બિગિનિંગ છે આપણી. આપણો પક્ષ કે ભાઈ આ છોકરાના મોહ, તમે પૂર્વી દેખાય કે છોકરા મળે આટલી કચકચ કરે, કેટલો મોહ છે. તમે જુદા પડી ગયા એટલે પહેલું સ્ટેપ આપણે જીત્યા. ધીમે ધીમે પૂર્વીની કચકચના પ્રતિક્રમણ કરાવો એટલે બીજું સ્ટેપ જીતાતું જશે. એમ કરતા કરતા કચકચ બંધ થઈ એટલે એ જીત્યા. પછી ભોગવટા બંધ થયા એટલે એ જીત્યા.
એટલે પ્રતિક્રમણ, પાંચ આજ્ઞા એ બધું, અને બીજી આવી બધી વાતો કે આ ચારને બદલે ત્રણ મળી એમાં આટલા બધા દુઃખ, ત્રણ તો મળી એના સુખ ભોગવતા નથી, એક ઓછી મળી એના દુઃખ ભોગવો છો, એટલી મૂર્ખાઈ કહેવાય. એટલે તમારી આખી બુદ્ધિ તોડે છે આ બધી સમજણો, શું છે, બુદ્ધિને તોડી નાખે છે. કારણ અહંકારનું બટન દબાવ્યું છે કે મારે જોઈએ છે, શા માટે જોઈએ છે, કેવી રીતે જોઈએ છે, બધું બુદ્ધિ પ્રોટેક્શન કરતી હતી. ત્યાં બુદ્ધિને નવું જ્ઞાન મળ્યું કે આ હિતકારી નથી, આ કેટલું આ લોભ કહેવાય, આ નુકસાન કરે, આવરણ લાવે, એટલે આખી બુદ્ધિ તૂટે છે આ બાજુ. અને તૂટવાથી પછી ધીમે ધીમે અહંકાર ઓગળશે. એટલો આ સિમ્પલ એક્ઝામ્પલ છે દાદાના. અને એ લોભની પ્રકૃતિ માટે પૈસાના વ્યવહારમાં બહુ સરસ વાતો છે, જે માન માટે નવમીમાં, બીજીમાં, પહેલીમાં બધી વાતો છે, એ લોભ માટે આ પૈસાના વ્યવહારમાં મેક્સિમમ વાતો છે. અને આખું અદ્ભુત રીતે નાના નાના દાખલા, લોભી હોય ને તો કે છે પાણી એ વધારે પીશ ને તો વધારે બાથરૂમ જવું પડશે, આ છોકરાને એટલે એમાં કાપ મૂકે, વાપરવામાં ટીપું ટીપું વાપરે કે છે, બગડી જશે ને. આ તો સેમ્પલ બતાડે છે. એટલે પાણી વાપરવું એ, ઓછું વાપરવું એ લોભ કે, એટલે ખૂબ વાપરો એ લોભ નથી એવું નહીં, બીજી બાબતમાં લોભ હશે, એને માનનો લોભ હશે, હું કહે નોબેલ છું એવો લોભ હોય એને, મારા બસ નોબિલિટી, અહંકાર જ એવો હોય અને ખુશ થાય જો આપણે આટલું આપ્યું ને, એને માન કહેવાય છે. માનનો એ લોભ હોય ને કે મારું વધારે માન થાય, વધારે ઇમ્પ્રેશન પડે, એનો લોભ હોય. એટલે આ એવા કોષાયો છે ને, એ આમ સીધા બારણામાંથી ના પેસે, આડા પેસે, ઊંધા પેસી જાય, વાંકા રીતે પેસી જાય, પેસી જાય એવા છે. ઓળખો એને. એટલે ક્યારે ઓળખાય? આ ભોગવટ અસર ઉપરથી ઓળખાય. અહંકારને અસર થઈ ને એટલે સમજવાનું, ક્રોધમાન માયાલોભમાંથી કોક મેં પજવી રહ્યો છે, એને કષાય કહેવાય છે, પીડા આપે છે. આપણને લોભ હોય તો ગુરુ મળી આવે, 977. આપણને કમાવાનો લોભ હોય ત્યારે ગુરુ મળી આવે. એ કોઈ પણ એક એક મિસ્ટેક છે ને ત્યાં સુધી ઉપરી ભેગા થાય, આ સિદ્ધાંત છે. તમારું કંઈક ઈચ્છા છે તો તમને ભેગું થઈ જશે. અરે આપણે જોઈએ બોલે, અમુક માણસોને કચરો આમ દેખાય સીધો, એ કચરો પડ્યો છે, એટલે તને ચોખ્ખું દેખાતું નથી આટલી બધી વસ્તુ ચોખ્ખી, પણ એનું એ માલ જ એવો હોય, એને કચરો જ દેખાયા કરે. હવે એને આ બધું દેખાડનારું પેલા અંદર પેઠેલા જ કશાયો, અને એવો નિયમ જ કશાય છે ને ત્યાં સુધી આવા કચરા દેખાય, ને પછી કચરા ઊભા કરનારા એને ભેગા, એને એના જ ભેગા થાય. બોલો, એ આમ કચરો નાખે ને પેલી ઘરમાં જોવે, તમે સવારના બધું સાફ કર્યું ને તમે બંપોરે કચરા ચાલુ કરી દીધા, તો કે તું ઘરમાં શું કામ તને લાવ્યો છે, એવું ટોણો મારે, કચરા સાફવાળી તો લાવવી જ પડે ને, એટલે માટે તને પૈણી લાવ્યો છું. એટલે ભાઈ આમ એવો કંટાળો આવે, પણ એને કચરાનો મોહ છે એ દેખાતું નથી બેનને. એટલે આ જેટલા બધા મોહ છે ને એની અપોઝિટ ભેગું થાય, નિયમ જ છે. એટલે લોભ હોય, એટલે આ ક્રોધમાન માયાલોભ હોય છે ને, એના આધારે આ વ્યવહારમાં વ્યક્તિઓ બધી ભેગી થાય છે, એટલું સૂક્ષ્મ વિજ્ઞાન છે. એટલે ભેગી થઈને એના ઉપરથી આપણે પોતાના કચરાને ઓળખી લેવું જોઈએ. સામાયિક આપણે એ કરવા માંગીએ છીએ કે આ ભેગું કેમ થયું, માટે રસ ઓગાળી નાખો, ટિકિટ ચોંટી કેમ મને ટપાલ કવરને, ગુંદર હોવો જોઈએ. હવે ટિકિટો જ ગુંદરવાળી હોય, તો આપણા ભીજા ભીનાશ હોય ને એટલે ચોંટી જાય આપણને. એટલે આપણે ભીનાશ પહેલાં ઉડાડી નાખવી છે, પછી ગુંદરને ઓગાળી નાખવો છે, ટિકિટ ઉડી જશે. એટલે આ એવું આ સંસારનું સ્વરૂપ આવું છે. આ સૂક્ષ્મ આવા બધા વાક્ય ઉપરથી સિદ્ધાંત આપણી પાસે આવી જવો છે. એ સૂક્ષ્મમાં લોભ છે એટલે પછી એના નિમિત્તો ભેગા થાય અને એવા કાર્યો આપણાથી થયા કરે. છતાંય આપણે કહે ને અમુક રાખીએ છીએ, સેવા કરવી છે, સત્સંગમાં જવું છે, એ બધું લોભ હોય છે એની પાછળ, પણ એ વધારે સત્સંગ મળે બધું રાખીએ છીએ, એને ફ્રેક્ચર નથી કરતા, બીજાને દુઃખ આપે છે એ ભાગને આપણે તોડી નાખવા માંગીએ છીએ. એ મોહ કે એ લોભ તોડી નાખો હમણાં, એના ખૂબ પ્રતિગણ પ્રત્યાખ્યાન કરો, સમજાય ને. એ રીતે સ્ટેપિંગથી જઈએ છીએ આપણે. મહી લોભ પડ્યો ત્યારે લોક સંજ્ઞા ભેગી થાય. લોભનો અર્થ શું? બીજાનું પડાવી લેવું. આ બધા લોભના સ્વરૂપો દાદાએ ખુલ્લા કર્યા છે, બહુ સરસ રીતે આપણને ફોડ મળે એવા છે. અને ખરેખર આ તો સૂત્રમાં છે, પણ લોભનું તો આખું ચેપ્ટર છે. પૈસાનો વ્યવહાર હવે સ્ટડી કરજો. ના, પૈસાનો વ્યવહાર વાંચું છું એટલે પછી આ થોડું થોડું શરૂ કર્યું છે. અને આમાં કેવું છે કે બ્રહ્મચર્યના પુસ્તકમાં વિષયની ગાંઠ તોડવી એનું વિજ્ઞાન છે ને, એવા પૈસાનું, પૈસાની ગાંઠ તોડવી એનું વિજ્ઞાન છે, પણ સિદ્ધાંત એક જ છે. આ પૈસો છે ને, આ વિષય છે, આ તો મને મોહ છે, મારું આ જોઈએ છે સુખ,
અને પછી એની પાછળ વિજ્ઞાન આખું દાદા ખુલ્લો કરે છે. એવી રીતે આ ક્રોધ ખોટો છે તો કઈ રીતે ખોટો છે એનું આ વિજ્ઞાન આપણે પુસ્તક દ્વારા મળ્યું દાદાની વાણીમાંથી. પછી જેટલી વાર ક્રોધ ઊભો થાય એટલી વાર પસ્તાવો લો, અને જેટલી એના કોઈ દાડો ઉપરાણા ના લેશો. એટલે લોભની સામે પછી ચાર સ્ટેપ આવે છે. તમે જલેબીનું છોડી દીધું પણ તોય પાછું કઈ રીતે જોખમ છે એનું વિજ્ઞાન નહીં જાણો તો ક્યારે પાછા મોંમાં પડી જશો, ભરોસો નહીં. એટલે આ લોભ ખોટો છે એ પહેલું સ્ટેટમેન્ટ થાય છે. પછી સેકન્ડ સ્ટેટમેન્ટ કઈ રીતે ખોટો છે એની વિગતમાં પડો, અને એ ડિટેલમાં દાદા 550 પાનાનું પૈસાનો વ્યવહાર ખુલ્લું કરવું વિજ્ઞાન. એવું વિજ્ઞાન આપણી પાસે હોવું જ જોઈએ કઈ રીતે આ જોખમ છે દોષ. પછી ત્રીજું સ્ટેપ આવે છે, જેટલી વાર દોષ ઊભો થાય એટલી વાર પ્રતિકોણ પ્રત્યાખ્યાન આપણી જાગૃતિપૂર્વક થવું જ જોઈએ. એ ભૂલી ગયા, 2 કલાક પછી પણ થયું તોય હજુ ચલાવી લેવાય અર્ધ સંયમ, પણ ખરેખર એક્ઝેક્ટ ઓન ધ સ્પોટ જાગૃતિ આવી જોઈએ. એ સ્ટેજ આપણે જવું છે વિચક્ષણતા. અને ચોથું સ્ટેપ, ઉપરાણું ના લેવું છે. આ તો ગમે છે ઉપરાણા લઈએ છે, જો એ જરાક નુકસાન કરે તો કકડાટ કરી મૂકીએ, એટલે લોભનું ઉપરાણું લેવાઈ જાય. એટલે આ 4 સ્ટેપથી ગાંઠ તોડવી છે આપણે, સમજાય ને? એટલે આ બધું એક સિદ્ધાંત આપણે 4 સ્ટેપ આ બાજુના, પેલા 5 લેવલ ગણ્યા આપણે, બરાબર. એ બધું આ બધું સમજણ ગોઠવીએ ને તો આપણી પાસે પિક્ચર ક્લિયર ઊભું થાય કે આપણે ક્યાં ઊભા છીએ અને ક્યાં જવાનું બાકી છે આપણે. એ ગાંઠો નિર્ગ્રંથ થવાનો ધ્યેય છે, જ્ઞાયક સ્વભાવ, જ્યારે ચારિત્ર જ્ઞાતા દ્રષ્ટા પદમાં આવવાનો ધ્યેય છે, સ્પષ્ટ અનુભવ. જ્યાં સુધી બીજા વિનાશી સુખ લેતા હોય તો આત્માના અનુભવમાં નહીં આવે, એટલે સ્પષ્ટ અનુભવ ધ્યેય છે. એ આપણા ધ્યેય માટે આપણે આ સ્ટેપ જીતીશું અહીં પહોંચીશું આપણે. અને જાગૃતિથી પહોંચ્યા છે, ક્રિયાથી નહીં. વસ્તુઓ ખસેડવાની, રસ ઓગાળવાના છે. એટલે આવી બધી વાતો પણ જોડે જોડે સમજવી છે, કારણ નહીં તો બીજે દાડે ક્રિયામાં પડી જઈએ, એ સાચો રસ્તો નથી. સમજણ, સમજ કર્યા કરીશું, એના પરિણામે જાગૃતિ રહેશે, જાગૃતિના પરિણામે કચરા ઓછા થશે, ત્યાં સુધી તપ આવશે, પછી ધીમે ધીમે કચરા ખલાસ થશે, મુક્તિ અનુભવાશે. આજે લોભની જાગૃતિ ગોઠવજો, લોભની સામે ક્યાં ક્યાં લોભ છે લિસ્ટ બનાવીશું આપણે. અને ઠેઠ ધારો કે એક પણ સંયોગનો લોભ છે ત્યાં સુધી સંસારમાં રખડવું પડે. ના કીધું તને શ્રીખંડ ખાવા ગમે તો તારે સંસારમાં, તને હવે તું કે મારે સંસાર છોડવો છે, વાત ખોટી બધી કહેશે. એક પણ મોર છે એને જ લોભ કહેવાય છે, અને એ છે ત્યાં સુધી સંસારમાં આપણને ખેંચી જઈ શકે. એટલે આપણે ભાવના શું રાખીએ છીએ કે ભાઈ આ જેવો છે સંસાર મારો, આ પૂર્વીનો જ મારો નહીં. એક મારે સિમંદર સ્વામી પાસે જવું છે, મોક્ષે જવું છે, દાદા પાસે જવું છે, નિરૂમા પાસે જવું છે, જે ધ્યેય ગોઠવ્યો એ ગોઠવવાનો. તો શું થશે, આખું આ પછી જે મુંબઈ જવું છે એટલે અમદાવાદ એનું છૂટતું જાય ધીમે ધીમે, સમજાય ને? તમે હું મારે પૈસો છોડો એવું નહીં, ત્યાં પહોંચવું છે, મોક્ષે જવું છે, તો પછી આ સંસાર છૂટી જશે. રૂપેશ, ના ગમતામાં તપ કરીએ તો નિશેષ થાય. દાદાનું વાક્ય એવું હતું કે ના ગમતી રકમને તપથી ભાગાકાર કરીએ તો શૂન્યતા આવે, શૂન્ય આવે પરિણામ. તે માટે આખા દિવસમાં ગમતું થાય તેનો વિરોધ કરવો, ના ગમતું બને ત્યારે ખુશ થવું, એક્ઝેક્ટલી ના ગમતા વખતે તપ કરવામાં આગળ કઈ રીતે વધવું તે સમજાવશો. ના ગમતું કોને છે અને આપણે કોણ છીએ એ જાગૃતિ રાખવાની છે. ગમતું કોને છે અને આપણે કોણ છીએ, જાગૃતિ એનું નામ કહેવાય. અને તપ એટલે શું, અજાગૃતિથી તન્મય આકાર ના થઈએ, નામ તપ. કે મને મજા આવી ગઈ તોય આપણે મેં તપ ચૂક્યા, અને મને બહુ ઉપાધિ લાગે છે, ક્યારે આ ખસશે, ક્યારે આ પૂરું થશે, તોય તપ ચૂક્યા. એ ગમતું ના ગમતું શરીરને ઇફેક્ટ ઊભી થાય છે, અહંકારને ના ગમતું ગમતું હોય છે, અને આપણે એને જાણનાર છીએ કે આને નથી ગમતું, આને ગમે છે, અને હું જુદો છું. તપ એટલે હું જુદો છું અને જેને આ અસરો અડે છે તે હું નથી, એ તપ છે. પછી આગળનું પેલું બુદ્ધિ દખલ કરતી હોય ને, મજા આવી ગઈ, મજા આવી ગઈ, તો આપણે કહેવાય આમાં શું મજા છે, શેને માટે મજા લો છો, ઉપાધિ પછી દુઃખ આવશે ત્યારે કેટલી મતિ થશે તમને. ત્યારે આ બાવાને મંગળદાસમાં તન્મયાકર ન થવા દેવા માટે આપણે પછી આ બીજું આને જ્ઞાન આપીએ છીએ. એ અજ્ઞાનથી કે મોહથી તન્મયાકાર થતો હતો
આ જાગૃતિથી પાછો ફરશે. એટલે આમાં બે સ્ટેપ થયા, પેલા હું જુદો પડ્યો, પછી બાવાને જુદો લઈ આવ્યા. સમજાય ને, પેલા હું જુદો પડે ને તો તપની શરૂઆત થાય, બરાબર, અને પછી પેલો ભોગવનારો વચ્ચે ખલાસ થઈ જાય, પછી એક્ઝેક્ટનેસ આવે છે. એટલે જ્યારે પેલું એને મીઠું લાગતું હોય ને ત્યારે એને થોડા પરિણામ બતાવીએ કે હમણાં તું આવી રીતે આમાં સુખ લે છે, પણ આનું એન્ડ રિઝલ્ટ તો જોયું તું કે આ ટકતું તો છે જ નહીં, ટકતું તો છે જ નહીં, તો પછી ત્યારે એ લેવાનું ઓછું થાય છે. પણ એટલે આ સ્થૂળમાં આપણે પકડીએ કે સમજો એક્ઝામ્પલ કોઈ એવી નાગમતી ચીજ થઈ ત્યાં આપણને તપ આવ્યું, એક્ઝામ્પલ આપણે ટ્રાવેલિંગ કરતા હોય બસમાં આપણને સીટ બરાબર ન મળે કે આપણે, ત્યારે આપણે કહીએ કે જો આ આ બરાબર, મીન્સ ત્યારે આપણે એમ કહીએ રૂપેશને કે બરાબર છે ના ગમતું થયું, નહીં તો તું પાછો તન્મકાર થઈ જા, તન્મકાર થઈ જાય તો એ પણ બરાબર છે ને? બરાબર છે, બરાબર છે. જુદું રાખવું એ મુખ્ય વસ્તુ તપ છે. અને પછી કે ગયા વખતે તો જો ને કેટલી હાલત ખરાબ થઈ હતી, એની કરતાં તો ઘણી સારી છે નહીં સીટ, એટલે ગમતા ના ગમતો ચોખ્ખા મને સોલ્યુશન લાવી નાખ્યો, એટલે આ ફાઇલે પૂરી થાય અને આપણે એટલા વિતરાગ થતા છીએ. એટલે આ તો પેલું બુદ્ધિ તો અને મન પેલું તો બતાવ્યા કરે જ કે જો બરાબર ન આવ્યું, બરાબર ના આવ્યું, પણ એ ટાઈમે આપણે આમ કહીને કે ના એ લાગનો જ છો તું, નહીં તો તું પાછો આ સુખમાં વયો જાત ને બધું, તો એ બધું એ રીતે આગળ વધી શકે કરાય. અને પછી બહુ ત્રાસ આપવો સારો નહીં, શું કેટલા બધા ત્રાસ વિચારે, એને કરતા કે ગયા વખત કરતા ઘણું સારું છે, નહીં તો કે આમ તો સારું છે, સુઈ જા શાંતિથી, ચાલો આપણે વિધિ કરીએ કહેવાનું. એ શું છે કે એ બહુ ઢીલો થઈ જતો હોય તો મજબૂત કરવો પડે, બહુ ચગી જાય તો ઉતારી દેવો પડે, એટલે બે બેલેન્સ રાખીને આપણે જરૂર પ્રમાણે દવા ગોઠવી, બરાબર, સમજાય ને. અને એક બીજું એ પૂછું હતું કે તમે વચમાં આજે સાધના માટેની વાત કરેલી ને કે બે કલાકનું ના બધું જે આપણે વાત થઈ હતી, એમાં થોડી દ્વિધા હતી કે એક આપણે બધા જોડે સંગબળથી કરીએ, એટલે અમારે VCD જે ભાઈઓની આ બ્રહ્મચર્યની હોય છે ને, તો એ જો કરવા રહી સવારે 8-9 VCD જોઈએ છીએ આપણે, અને રાતના એવી રીતે VCD જોઈએ, પછી વિધિ કરતા હોય, વાંચનનો ટાઈમ નથી રહેતો, એટલે જે એક્ઝેક્ટ જે કહીએ ને પોતાની જે નબળાઈઓ હોય કે પોતાની કચાશ હોય ને એ ટાઈમ નથી રહેતો. હવે એ ટાઈમ કાઢવો હોય તો આ રાતની VCD મિસ કરવી પડે, તો સામે દ્વિધા એવી રહે છે કે સંગબળમાં આપણે જતા નથી અને પોલ મારીએ છીએ, અને એટલે આ થોડુંક બેલેન્સ સમજાવવા માટે સમજાવજો. એટલે 8 કલાકની ડ્યુટી તો કરવાની, એ કરવાની, એ ખરી, એના સિવાયની વાત કરું. એટલે આપણે વાંચનની જે વાત થઈ હતી તો વાંચન ન થતું, બે VCD જોઈએ તો એને વાંચન ગણી શકાય? એટલે એ બે VCDને વાંચન ગણી ના શકાય, પણ એ VCD એ VCD છે, CD કહેવાય, VCD કહેવાય, અને વાંચન એ વાંચન કહેવાય. પણ આપણે આ લક્ષમાં રાખીએ છીએ કે ભાઈ રૂપેશ આપણે આ કરવા જેવું છે, નિયમથી વિધિ કરો. આ વિધિથી શું છે, પાવર ભરાય છે જાગૃતિનો. આજે જેમ શક્તિ આપણે ખાધા વગર 10 માઇલ ચાલવું હોય તો ઢીલા પડી જાય, એવી આ જુદાપણાની જાગૃતિ રાખવી, જ્ઞાનમાં રહેવું, એ બધી જાગૃતિને પાવર વિધિથી મળે છે. અરે વાંચનથી શેની ઉપર જાગૃતિ રાખવાની જે સમજણ પડે આપણને, ક્યાં જવું છે ખબર જ ના હોય તો ચાલ ચાલ કરો શું ફાયદો? પણ એ ડિરેક્શન થોડી VCD માં મળી જાય કે નહીં? એ મળે ખરી, પણ તોય એનો જુદો ફાયદો છે ને આનો જુદો ફાયદો. ઓકે, આપણે આ ખ્યાલમાં રાખીએ ને, એક પાનું વાંચીએ ને સૂતા પહેલા, તો મેં એક પેરેગ્રાફ વાંચ્યો ને તોય ફેર પડશે. આ તો આપણે શું કરીએ છીએ કે એક ધ્યેય તરીકે રાખીએ છીએ કે ભાઈ આને મહત્વતા મૂકજો. આજે શું છે, મહત્વતા મુકાતી જ નથી. જેટલી વિધિ, ઘણા વિધિઓ જ કર્યા કરે, અસીમ જે જે કારણ 2-2 કલાક કરી નાખે, વાંચન તો કે આમ તો કે ને બધું દાદાનું વાંચીએ જ છે ને આપણે, બધું આપણી પાસે બધી આપતાણી છે કે છે, એવું ના ચાલે. થોડુંક પણ વાંચો ને, પણ એ દાદાની વાણી એટલે જ્ઞાનીની વાણી કહે, અને આખું આત્મા અનાત્માનો ભેદ પાડી નાખે, તમામ રોંગ બિલીફો ખલાસ કરી નાખે એવી વાણી છે. પછી પ્રતિક્રમણ એટલે સામા જોડે જે અથડામણ થઈ દોષિત જોયા, બધા ધોઈ નાખવા જોઈએ, સામાન દુઃખ અપાયું બધું, તો એના હિસાબમાંથી આપણે મુક્ત થતા છીએ. અને સામાયિકમાં પોતાના દોષો જોઈએ આપણે, કે કયા કચાશથી આવી અથડામણો થાય છે. એટલે આખું આમ પદ્ધતિસરનું કહે ને, દાળ ભાત શાક રોટલી તો બેલેન્સ ફૂડ કહેવાય. આપણે એટલે આડવો જ ખાયા કરે ને, એટલે રોટલી જ ખાય ને પછી
બેલેન્સ ના રહે. અત્યારે વાત કરીએ ને તો આ કલાકોની દ્રષ્ટિએ નથી થતું, પણ સમજો અડધી કલાક વિધિમાં જતી હોય, 20-25 મિનિટ અડધી કલાક સામાયિકમાં જતી હોય, VCD જોવાતી હોય. વાંચનનું તમે કીધું કે એક પેરેગ્રાફ કે એક પેજનો તો ટાઈમ મળે જ 100%. હા, તો એક પ્રયોગ કરી જોજો ને. હા હા, એનો જુદો જુદો ફાયદો છે. VCD માં છે ને, VCD માં આપણે એ બોલી જાય, આપણે આપણી મેળે સાંભળી લીધું, અને આ વાણીમાં થોડો વધારે ફરક પડશે. બરાબર, એની સૂક્ષ્મતા જુદી છે આખી વાણીમાં. આ તો આપણે હેલ્પ માટે આ બધી વાતો કરીએ છીએ, બાકી એક્ઝેક્ટનેસ તો દાદા જે બોલી ગયા છે કે એક્ઝેક્ટ જે એમણે જોયું છે ને, એ અવર્ણનીય, વક્તવ્ય જેવી વસ્તુ છે, એ કલ્પના બહારની વસ્તુ છે. અને એ જ આપણી વિઝનમાં આવશે ત્યારે આપણું પૂર્ણાવતી થશે. તમે કહો છો ભાવમાં ને ધ્યેયમાં તો છે જ, પણ આ રીતે આપણે મિક્સ કર્યું હોય તો ધીરે ધીરે આ રીતે આગળ. અત્યારના લેવલમાં શું થાય કે રોજનું રોજ ચોખ્ખું થાય એટલું આપણે કરી શકીએ છીએ, આગળનું નથી થતું. વાંચનમાં બે ભાગ પાડીએ છીએ પાછા, એ બ્રહ્મચર્ય અને કષાય રહિત, એટલે બે જાતની વાતો આપણે વાંચવી છે. આ શું સામાયિકમાં બે ભાગ પાડીએ છીએ, વિષયના દોષો અને કષાયના દોષો. એટલે પ્રતિક્રમણમાં બે જાતના ભાગ પડે છે, કષાય અને વિષય. આ બધો બે જ માલ વધારે છે ને, અહંકાર અને વિષય, અને અહંકાર અથવા માન. બરાબર, એટલે આ બે જાતના દોષોને આપણે આપણે શું છે કે આપણો ધ્યેય રાખ્યો હોય ને, થોડો સરપ્લસ ટાઈમ મળે ને તો આપણે પછી વૃત્તિઓ સાફસુફ કરવામાં જાય. એનું કેવું કે છે, આજ રવિવાર છે ને, આજ કબાટ ખાલી કરી નાખીએ, કે છે થોડું સાફસુફ કરી નાખીએ, કે છે તરત મેં ધ્યાન એમાં જ હોય ને. હા, એને એમાં ચીજ છે, જે જેનું જેમાં પોતાનું માલિકીપણ વર્તું હોય ને, એને એને સાફસુફ કર્યા છે રે. આપણું માલિકીપણ આત્મામાં રાખવા માગીએ છીએ. જરા નવરા પડીએ તો ચાલો રૂપેશ આપણી આ ભૂલો ચોખ્ખી કરી નાખીએ, આ પ્રતિક્રમણો કરી નાખીએ, આની શક્તિઓ માગીએ. આપણો આત્માનો પુરુષાર્થ. આ તો આપણે એક ધારી એક જ વાતો થયા કરે છે 3 વર્ષથી, એટલે લોકો હવે થાકી ગયા છે કરે કે તમે આની આજ વાત ડબલ એ ડબલ બી ને ભૂખવે તેની ભૂલ ને બન્યું તેને આ, હવે આ વાત બીજી નવી વાતો કરો કે છે. હવે નવી તો ખબર નહીં ક્યારે કરીશું, પણ આ એની એ જ વાતો આપણે કર્યા કરીએ છીએ. તમે જમવામાં એના જ ઘઉં ને એના જ ચોખા ને એના જ શાક ને એના જ મસાલા ને એનું એ તેલ ને એનું એ ઘી એનું એ ઢોસો, બીજું કંઈ વધારે હોય છે? તો કે રોજ આમ કે ને કે આજે આજે સાઉથ ઇન્ડિયા મજા આવી ગયેલી હોય, હવે આમ ગલગલિયા થાય ને, તો અહીંયા ગલગલિયા થાય તો આમાં કરો ને. પણ આમાં VCD પણ એક સારી વસ્તુ છે. આપણો કલાક 2 કલાક સદુપયોગ થઈ ગયો, અને આપણે આ એક ખ્યાલમાં રાખીશું તો ચાલો કોક દાડો પાવર કટ થઈ ગયો તો વાંચી લઈએ આપણે. ના, એ ભાવમાં તો છે, તમે કીધું ધ્યેયમાં રાખવા જેવું છે, એટલે આગળ એ રીતે જ વધશું. વાણીનો બહુ ફેર પડે છે, વાણીની એક્ઝેક્ટનેસ હોય છે. આ બધું હેલ્પિંગ છે, સપોર્ટિંગ છે. અલબત્ત એમાંય બધું સાર તો હોય છે, પણ તોય આપણે પેલું રાખવા જેવું છે. ચોક્કસ, એ તો ધ્યેયમાં રાખશું 100%. શું કહે છે રામભાઈ? કશું નહીં. દીપકભાઈ, આ જે તમે ડબલ એ ડબલ બી કીધી ને, પણ એ જ્યારે બી કંઈ બી હવે અથડામણ થાય કે કંઈક ડિપ્રેશન આવે અથવા તો કંઈક ઊંચું ચડી જવાય હોય તો તરત જ ક્લિક થાય છે. એટલે તમે જે કહો છો ને, છેલ્લા 3 વર્ષથી આવ્યું એટલે એટલા બધા અમારી અંદર તો પડ પડ્યા છે કે 3 વર્ષથી તમે કીધું ત્યારે હવે આની પ્રગતિ દેખાય છે અથવા તો આની ઇમ્પોર્ટન્સ હવે લાગે છે. હા, પણ ભાઈ અંદર આમ ભાઈ આપણને છૂટું પાડી દે ને, સમાધાનમાં રાખી દે તરત જ. ભાઈ સમાધાનમાં રાખે આપણને કે ને અડવા ના દે ભોગવટો. આપણે એ સ્ટેજ લાવવા માંગીએ છીએ કે આવું પાવરફુલ વિજ્ઞાન છે ને, આટલું જ કચાસ ક્યારે દૂર કરીશું આપણો. અને દીપકભાઈ, તમે જે ડબલ બી કીધું ને, ભોગવે એની ભૂલ તો બરોબર હતું, પણ એની જોડે બીજું જે બી એપ્લાય કરીએ ને, બન્યું તે ન્યાય, તો એકદમ ઠંડક થઈ જાય છે. કઈ બુદ્ધિ બંધ થઈ ને? હા, બુદ્ધિ બંધ ના થાય ત્યાં સુધી ઠંડક થાય એવું નથી. બરોબર, એટલે ભોગવે એની ભૂલ એકલું બરોબર નથી, પણ જોડે બીજો બી વાપરીએ ને, એટલે દાદા બન્યું તે ન્યાય. એટલે દાદા કે છે ને, ભોગવે તેની ભૂલ વાપરો તો એક બાજુનું પઝલ સોલ્વ થાય, બન્યું તે ન્યાય વાપરો તો બીજી બાજુનું પઝલ સોલ્વ થાય. બરાબર, સરસ વાતો કરે. એમ આમ એમને શબ્દે શબ્દમાં કંઈક વિજ્ઞાન છે.
મને એક બાજુ બીજી બાજુ કેવી રીતે, પછી બીજી બાજુ તપાસ કરી તો જડે કે આ બીજી બાજુનું સોલ્વ થયું પઝલ. અને દીપકભાઈ આશા રાખીએ કે આ બે બાજુ ક્લિયર કરી એટલે અમારી તો દસે બાજુઓ ક્લિયર થઈ જાય. હા, બધા મોક્ષની બાજુ ખુલી જાય. આ સંસારમાં રોકનારા ખોટા ખોટા બધા અટવાઈ જતા હતા, આપણે અટકાઈ જતા હતા, એ છોડી એટલે પછી આ શેના જેવું છે. શ્રીમદ રાજચંદ્ર એક જગ્યાએ કહ્યું છે કે આ ચોંટેલી વસ્તુમાં છૂટો ને સીધો આત્મામાં જવા એવું છે. એ સાર જુદો છે પણ આમ પોઈન્ટ એવો આવે છે કે આ બધું ચોંટેલું છે, બધું તમે છો, આત્મા જ છો. આ રિલેટિવમાંથી છૂટ્યા ને એટલે આત્મા થઈને ઉભા રહેશો, છ જ આત્માવાળી. ભાન થઈ ગયું છે, હવે રહ્યું છું તો કે રિલેટિવને નિકાલ કરવાનો રહ્યો. દાદાનું નહીં, પોઝિટિવ નેગેટિવમાં આવે છે ને, રિલેટિવને રિલેટિવમાં પોઝિટિવ રહો, રિયલમાં નો નેગેટિવ નો પોઝિટિવ, શુદ્ધ આત્મા થઈ ગયું પૂર્ણાવતી. નેગેટિવનો સંભાવે નિકાલ કરી નાખો, કેટલો સહેલો રસ્તો છે. એકદમ થિયોરેટિકલ તો બહુ જ લાગે. ના ના, થિયોરેટિકલ સાચો છે ને, થિયોરેટિકલ જો ગમ્યું ને એટલે પ્રેક્ટિકલ શરૂ થાય. બરોબર, થિયોરેટિકલની પ્રતિથી બેસાડવાની છે, પ્રતિથી બેસાડીને એટલે બસ ગયા ભાવમાં પ્રતિથી બેસાડી હતી એટલે આજ પછી જ્ઞાન એનું ઊભું થાય અને એનું વર્તન આવીને પૂરે. અને બીજું એક એવું થાય છે કે તમે કીધું કે સિમંદર સિટીથી જે જાય એ ડાયરેક્ટ મહાવિદ્યામાં જાય. હવે સામે પક્ષે એવું પણ છે કે જ્યાં સુધી તમે તમારું બધું જ ક્લિયર નહીં કરો ત્યાં સુધી ત્યાં જવાવાની શક્યતા નથી. તો આ બે વચ્ચે કઈ રીતનું સમાધાન લઈ શકાય એવી વાત છે, એટલે એનો બોર્ડ પાડો ને. સિમંદર સિટી હોય કે ગમે ત્યાં હોય, પણ જેણે બધી ફાઇલો ચોખ્ખી કરી એને ભરત ક્ષેત્ર સંગ્રહી શકે જ નહીં, એને મહાવિદ્ય ક્ષેત્રે જ જવું પડે. આ તો સિમંદર સ્વામી જરાક, અરે સિમંદર સિટી જરા સ્પેશિયલ ગણાય. અહીં અહીં એટલે શું, આ ટમ્બલિંગ બેરલ હોય છે ને, એ શીંગડા ચપાટા બંધ તૂટી જાય. એ બધા એક જ બધા જ્ઞાન વાળા, ખબર છે, એટલે અજ્ઞાન ને કોઈ પક્ષ રાખે જ નહીં ને. અજ્ઞાન કોકનું ઉભું થાય તોય તોડી નાખે, પોતાનું તોડી નાખે, કોકનું તોડી નાખે. સામ સામે અજ્ઞાન ના પરિણામ ને કોઈ સ્કોપ જ ના રહ્યો. કેવળ આત્માની જ વાતો, મોક્ષની જ વાતો. મોક્ષ જવાશે, છૂટવું છે, મોક્ષે જતા રહેવું છે. એક જ ધ્યેય વાળા થઈ ગયા ને. હા બરોબર, એટલે અને બહાર તો કેટલાય મોહ ફરી વળે, ભરોસો નહીં. એટલે બહાર વાળા કરતા અહીંની વાત તો જુદી જ નાખી, અહીંની વાત જ જુદી. અહીં જો રિલેટિવનું સુખ લેવા જાઓ ને, કોઈ ચાખવાય નહીં દે, એટલે આ માર ખાશો કેસે. આપણે સમજી જાય કે હા રિલેટિવમાં નથી પડવું, રિયલમાં જ રહેવું છે. એટલે કેટલું મોટું આ આ વાતાવરણ જ એવું સરસ મળી જાય ને કે આખો અહંકાર આપણો ઓગળ્યા જ કરે. અને આ એક ધારે આ અદભુત, તો સૌથી મોટું તો આ આ સીટનો પ્રભાવ એવો છે ને, જબરજસ્ત જ્ઞાનની વાતો મળે છે. મારી માટે નવું હોય છે ઘણું બધું. હા બહુ આવા વિજ્ઞાન ખુલ્લું થાય તો જ આપણી વિજ્ઞાનથી આપણી પ્રગતિ છે. નહીં તો આ વિજ્ઞાન ગેડમાં બેસે ને તો પછી ભાઈ કચરા ખલાસ થતા વાર નહીં લાગે. અજ્ઞાનથી અહંકાર ઉભો થયો છે. અને બીજું તમે જે કીધું ને કે સમજ પડે કે ના પડે, એની મેતે અંદર ઉતરીને એ સમજમાં પરિવર્તન પામશે. એટલે એથી ઘણી વાર કોઈક વાર સમજ ના પડે એવું આવે તોય બેસી રહીએ કે એની મેતે અંદર જશે, ઉતરશે અને એનું ફળ મળશે. અને ગમે છે ને, માટે સમજ પડશે. પહેલું ગમે છે, આત્માની વાતો ગમે છે એટલે એમાં સમજ પડશે, પછી એની પર પ્રતિથી બેસે, પછી ધીમે ધીમે એનું જ્ઞાન ભેગું થાય, જાગૃતિ રહે પછી જ્ઞાન ભેગું થતું જાય, પછી એવો અનુભવ આવશે, પછી વર્તનમાં આવશે. બધું સાચો રસ્તો છે. આ મીઠું લાગ્યું ને, સંસાર છૂટ્યો અને આ મીઠું લાગ્યું એટલે બધો ફેરફાર શરૂ થાય. ફક્ત જીભ ઉપર જેટલી લીલ ચોંટી હોય ને એટલું મોડું મીઠું લાગે, લાગ્યું એટલે પછી ધીમે ધીમે એને કહેશે આ સાચી વાત છે, કહેશે. એવા આવરણો આપણને નડે છે થોડા, પણ એ જવાના, જવા માટે જ છે બધા આવરણો. કઈ આવરણો કઈ ટકવાના નથી, આવરણો વિનાશી છે ને, આપણે અવિનાશી છે. નહીં છેવટે સૂર્યનારાયણનું અજવાળું, વાદળા તો કેટલા ટકી શકે, વાદળા પવનથી જતા રહેવાના, સૂર્યનારાયણ કાયમના, એના જેવું. પણ આપણે અહીંયા સમાધિ સુખને, જે આપણે ઘેર હતા ને, જે જીવનમાં ગમે તેટલી મસ્તીમાં હોઈએ, સંસારી સુખમાં હોઈએ, તો એની કરતા અલૌકિકની વાત જ જુદી ને.
ના બરોબર છે, અહીંથી કદાચ બહાર જવું પડે ને તો પણ એમ લાગે કે આપણે ક્યાં જવું પડે અને તરત ને તરત પાછા આવી જવાનું મન થાય છે. બરોબર છે, રામભાઈમાં જતા રહીએ તોય તરત પાછા આવી જાય કે ના શુદ્ધાત્મામાં જ રહેવું છે, બહાર જવાનું ગમે જ નહીં હવે, એવું જ કહેશો ને? ના, તો એક્ઝેક્ટ એવું નહીં, તો આ તો ફિઝિકલી બહાર જવાનું થાય તો રામભાઈને બહાર જવાનું થાય. હા, રામભાઈને ગમે નહીં એ બરોબર છે, આપણે તો એથી આગળ વધ્યા, આપણને તો બહાર જવાનું ગમતું નથી, રામભાઈને હવે જવાનું ગમતું નથી. એટલે ફાયદો ભાઈ તમે જે સમજતી કહો છો એ સમજ જો આવે ને તો પછી એનું કઈ કહેવાનું હોય છે. સમજી ગયા ને તમે? ગમે ત્યાં જાઓ તમે ગમે તે રીતે અંદર ઉતારી દો છો. ના, તમે અંદર જ છો, તમને એમ લાગે બહાર આવી ગયો એટલે તમને કેવું પડે, બહાર તમે નથી આયા, જે બહાર આવે જાય છે ને તે આપણે નથી. બરોબર, એ ઘેડ બેઠી ગઈ એટલે પછી ઘેડ બેસે, નહીં તો એમ લાગે સૂર્યનારાયણ નથી. લોકો કે થોડી વાર સૂર્યનારાયણ આવે છે પછી જતા રહે છે, થોડી વાર લાઈટ આવે છે પછી જતો, એટલે લાઈટ કઈ આવજે ન થતું, વાદળા આવજા થાય છે. આપણી ભાષા આવી ને ઊંધું બોલાયા કરે, અરે ઊંધા ઉપરથી જો ઊંધું પકડીએ ને તો સીધું થઈ જાય. એ કે ને વાદળા આવજા કરે છે એવું નથી બોલતા, કે સૂર્યનારાયણ આવે છે પછી જતા રહે છે, થોડી વાર આવે છે પછી જતા રહે છે, એવું બોલે છે ને લોકો? બોલે છે. એટલે આપણામાં જો ને કઈ ઊંધું બોલે છે, પણ સૂર્યનારાયણ ત્યાં છે, વાદળા આવે છે ને જતા રહે છે, વાદળા આવે છે ને જતા રહે છે.